કોમ્પિટિટિવ એક્ઝામને લગતા વિડીયો આવ્યા તમે અનએકેડમી એપમાં પણ જોઈ શકો છો। અનએકેડમી એપમાં વિડીયો જોવા માટે આપ સૌ પ્રથમ પ્લે સ્ટોરમાંથી અનએકેડમી એપ ડાઉનલોડ કરો અને ત્યાં શિવમ વામજા સર્ચ કરો। આ તમામની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે। ધન્યવાદ। નમસ્કાર, વામજા એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। આજના વિડીયોમાં, આજના લેક્ચરમાં, આજના ટોપિકમાં આપણે નિબંધ લેખન વિશે ચર્ચા કરવાના છીએ। આજના નિબંધનો આપણો ટોપિક છે મારો પ્રિય તહેવાર। ચાલુ કરતા પહેલા જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવી દો, વિડીયોને લાઈક કરો અથવા તો તમારા મિત્રો સુધી તમે શેર જરૂરથી કરી શકો છો। ચાલો આપણે નિબંધ લેખનની શરૂઆત કરીએ। સૌપ્રથમ નિબંધના મુદ્દાઓ જોઈ। પ્રાસ્તાવિક, તહેવાર શિરોમણી, ધૂળેટી, વસંત ઋતુનું પર્વ, ગામડામાં થતી ઉજવણી, શહેરોમાં થતી ઉજવણી, ઉત્તર ભારતના અનોખો ઉત્સવ, એક સાર્વજનિક તહેવાર, ઉપસંહાર। નિબંધની શરૂઆત આપણે એક પંક્તિથી કરીએ। એના રંગે મલક રંગાયો, હે આયો ફાગણ ફોરમતો આયો। ચાલો હવે નિબંધની શરૂઆત કરીએ। તહેવારો આપણી સાંસ્કૃતિક પરંપરાના રક્ષકો છે। વર્ષ દરમિયાન આપણે અનેક તહેવારો ઉજવીએ છીએ, પરંતુ એ સૌમાં ધૂળેટીનું સ્થાન અનોખું છે। ધૂળેટીની ઉજવણીના રંગ, રાગ અને મસ્તી અન્ય કોઈ ઉત્સવમાં જોવા મળતી નથી। હોળીને બીજે દિવસે અબીલ ગુલાલ અને રંગોની મસ્તી પર સવાર થઈને ધૂળેટીની સવારી આવે છે। ધૂળેટી એ પ્રકૃતિના યૌવનકાળ સમી વસંત ઋતુનો તહેવાર છે। વસંત ઋતુમાં કેસુડાના લાલ ચટક ફૂલોની સાથે માનવ મૈયા પણ ખીલી ઉઠે છે। ધૂળેટીના રંગોની મહેફિલમાં માનવ હૃદયની મસ્તીનો તરવરાટ જોઈ શકાય છે। ગામડામાં ધૂળેટીની ઉજવણીમાં ભારે રંગત જામે છે। ત્યાં અબાલ વૃદ્ધ સૌ અપૂર્વ ઉલ્લાસપૂર્વક ફાગણના ફાગ ખીલે છે। માનવ હૈયા હિલોરે ચડે છે। ઘેરૈયાઓ રંગની મોજ માનવા ઉમટી પડે છે। અરસિક લોકો પણ આ ઉત્સવના રંગ રાગથી છોરોની અલિપ્ત રહી શકતા નથી। કોઈકે ધૂળેટીને યૌવનનું પર્વ કહ્યું છે, તે યથાર્થ જ છે। ગામડામાં યુવકો ગાંડાતુર બનીને ધૂળેટીના ફાગણ ખેલે છે। નજરે ચડેલી કોઈ પણ વ્યક્તિને કોરી ન રહી જાય એ માટે ઘેરૈયાઓ ખૂબ જ સતર્ક રહે છે। નણંદ ભોજાઈ કે દિયર ભાભી પરસ્પરને રંગી દઈને પોતપોતાનો સ્નેહ વ્યક્ત કરે છે। મહાદેવના મંદિરમાં ભાંગ ઘૂંટાય છે અને રામજી મંદિરમાં અફીણ કસુંબાના ડાયરા જામે છે। એ દિવસને સૌને એક જ ધૂન હોય છે, રંગો અને રંગાઓ। ધૂળેટીના દિવસે ઘેરૈયાઓ ઘેલછાને સૌ કોઈ તાબે થવું પડે છે। કોઈ પણ વ્યક્તિને મિજાજ ગુમાવવાનું પાલવે નહીં। હા, કોઈ વાર આ મસ્તી તોફાનનું સ્વરૂપ ધારણ કરે છે, ત્યારે ઉત્સવનો નિર્દોષ આનંદ હણાઈ જાય છે। ધૂળેટીના દિવસે શહેરમાં રંગો અને ગુલાલની ઓછો ઉડતો દેખાય છે। માથું, મોં અને આખો દેહ ગુલાલથી રંગાઈ ગયા હોય એવા સ્ત્રી પુરુષોને જોવા એ પણ એક લહાવો છે। બાળકો પિચકારીમાં જુદા જુદા રંગો ભરીને લોકોને રંગવા નીકળી પડે છે। મુંબઈમાં સિને તારકો અને તારિકાઓ સાથે તહેવાર ખૂબ ધામધૂમથી ઉજવે છે। ઉત્તર ભારતમાં આ તહેવાર ખૂબ ઉત્સાહથી ઉજવાય છે। સામાન્ય માણસથી માંડીને રાષ્ટ્રપતિ સુધીના બધા જ લોકો હોળી ખેલે છે। ધૂળેટીની ઉજવણીમાં ગરીબ, તવંગર કે ઉચ્ચ નીચના ભેદભાવ રહેતા નથી। આ તહેવાર પંડિત જવાહરલાલ નહેરુને અત્યંત પ્રિય હતો। અગાઉના દેશી રજવાડામાં પણ આ તહેવાર ધામધૂમથી ઉજવાતો। ઓઝલ પડદામાંથી પોતાનું મુખ બહાર ન કાઢનારી સ્ત્રીઓ પણ ધૂળેટીને દિવસે થોડી સ્વતંત્રતાનો અનુભવ કરી લેતી હતી। રમતોત્સવ અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજીને આ તહેવારને વધારે રચનાત્મક રીતે ઉજવી શકાય। ધૂળેટીનો તહેવાર એટલે યૌવન અને મસ્તીનો તહેવાર। દેહ અને હૃદય બંને ધૂળેટીના રંગોમાં રંગાઈ જાય છે। આવો મસ્ત મસ્ત તહેવાર કોને ન ગમે, એટલે જ ધૂળેટી એ મારો પ્રિય તહેવાર છે।
મિત્રો, અહીંયા આપણો નિબંધ લેખન મારો પ્રિય તહેવાર પૂર્ણ થાય છે. આશા રાખું છું કે આ વિડીયો આપ સૌને ખૂબ જ ગમ્યો હશે. જો તમે વિડીયોને લાઇક ન કર્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો. ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવી દેજો તથા તમે આ વિડીયોને તમારા મિત્રો સુધી પણ શેર કરી શકો છો. ફરી મળશું એક નવા વિડીયો સાથે. ફરી પધારજો. બાય. જય હિન્દ. વંદે માતરમ. આવજો. ધન્યવાદ.